હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કિચકુક. આજે આપણે બનાવીશું આપણી વિસરતી વાનગી મીઠા ભાત. આ મીઠા ભાત ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને હેલ્ધી પણ છે. અને સામગ્રી જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે આ વાનગી આપણા નાનપણમાં આપણા મમ્મી કે પછી દાદીમાં કે આપણા નાનીમાં આપણને આ વાનગી બનાવીને આપતા અને ખૂબ જ હેલ્ધી હોય છે. તો ચાલો આજે બનાવીએ એકદમ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી મીઠા ભાત. તો મારી પાસે બપોરના ભાત વધ્યા હતા, તો આટલા એક મોટો વાટકો જેટલા ભાત વધ્યા હતા, તો આપણે એને આવી રીતે છૂટા પાડી લઈએ. અને તમે તાજા ભાતમાંથી પણ બનાવી શકો છો, પણ તેના કરતાં થોડાક ઠંડા થાય એટલે કે 4-5 કલાક થાય પછી ભાતમાંથી બનાવો તો એ થોડાક ટેસ્ટી સારા લાગે છે અને છૂટા છૂટા રહે છે, લોંદો નથી થઈ જતા. આજે હું નથી બનાવતી, આજે કોઈ બીજું જ બનાવે છે, ખાલી આજે મારો અવાજ જ છે આમાં. તો હવે છૂટા થઈ ગયા પછી ભાત આપણે થોડાક અલગ કરી લઈએ. અત્યારે હું તમને 2 રીતે બતાવવાની છું. તો થોડાક ભાત જુદા કરી લીધા, મેં અડધા અત્યારે એક વાટકામાં લઈ લીધા છે. હવે તેમાં આપણે ગોળ ઉમેરી લઈએ. તો 2 ચમચી જેટલો કે પછી તમને જેટલી ગળ્યાશ જોઈતી હોય કે ગોળ કેવો હોય એના ઉપર ગોળ ઉમેરી દેવું. મેં અત્યારે કટકી કરીને ઉમેર્યો છે ગોળ. અને તેમાં 1 ચમચી ઘી ઉમેરી દેવાનું ને સરસ મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો કેટલી ઇઝી છે, જે આપણા માટે ખૂબ જ હેલ્ધી છે કે ગોળ અને ઘી આપણા હેલ્થ માટે ખૂબ જ સારા છે. સરસ મિક્સ થઈ ગયા પછી તેને સાઈડમાં મૂકી લઈએ અને બીજો વાટકો લઈ લઈએ, જેમાં આપણે બનાવવાના છીએ મીઠા ભાત પણ ખાંડના. તો જે વધ્યા હતા તે ભાત લઈ લીધા છે. આમાં થોડાક ગઠ્ઠા જેવા હોય તો થોડાક છૂટા પાડી લેવાના. પછી તેમાં 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની અને તેમાં ઘી ઉમેરી દેવાનું. મેં બાળપણમાં ખાંડવાળા ભાત પણ ખાધા છે અને ગોળવાળા ભાત પણ ખાધા છે. બંનેનો ટેસ્ટ એકદમ અલગ આવે છે, એટલે બાળકોને ક્યારેક આવી રીતે ખાંડવાળા ભાત કે પછી ગોળવાળા ભાત ગમે તે તમે બનાવી આપી શકો છો. તો આપણે બાળપણની યાદ પણ આવી જશે અને તમે આ રીતે બાળકોને કંઈક અલગ પણ ખવડાવી શકો છો. તો તમને અમારી જૂની વિસરતી વાનગીની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો આવી વિસરતી વાનગીઓ અને નવી વાનગીઓ જોવી હોય અને અમારી ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો. સાથે વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આપણા બાળપણની વાનગી મીઠા ભાતની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી ઘરે રહો, સેફ રહો, સુરક્ષિત રહો. તો આવજો, બાય બાય, થેન્ક યુ એન્ડ જય શ્રી કૃષ્ણ.